હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન કુકિંગ ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ચટપટા પાપડકોન. જે ખૂબ જ ટેસ્ટી એવા પાપડકોન બનાવવા માટે માત્ર થોડી જ સામગ્રી જોશે અને બનાવતા પણ સાવ થોડી જ વાર લાગશે. તો ઝટપટ બની જશે. પરંતુ પાપડકોન બનાવતા પહેલાં તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી ઓલ સિલેક્ટ બટન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના દરેક નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો બનાવીએ. જુઓ ફ્રેન્ડ્સ, આપણે ચટપટા મસાલા પાપડ બનાવવા માટે એક ગેસ સ્ટાર્ટ કરી અને એની ઉપર નોનસ્ટિક તવો લીધો છે અને આપણે અડદના પાપડ છે એને 2 ભાગમાં ડિવાઈડ કરવાનું છે. તો કાતરની મદદથી 2 ભાગમાં આપણે ડિવાઈડ કરશું. અને હવે આપણે 1 ભાગ જ પહેલાં શેકવાનો છે. ગેસની આપણે ગરમ થઈ ગયો છે તો ધીમો કરી દીધો છે, સ્લો કરી દીધો છે અને આવી રીતે આમ પ્રેસ કરવાનું છે. કપડાની મદદથી હલકું પ્રેસ કરતું જવાનું છે અને જ્યાં સુધી ડિઝાઇન ના પડે ત્યાં સુધી આવી રીતે આપણે હલકું પ્રેસ કરવાનું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે રોસ્ટ કરી લેવાનો છે પાપડ. તો જુઓ, તમે જોઈ શકો છો હું કેવી રીતે રોસ્ટ કરું છું એ તો તમે જુઓ. આવી રીતે આમ હલકું પ્રેસ કરવાનું છે કપડાની મદદથી. જુઓ ફ્રેન્ડ્સ, પાપડ શેકાઈ ગયો છે અને આવી રીતે આમ આપણે આને કોન વારી લેવાનું છે. અહીંયા ફટ દેવાનું આમ બંધ કરી દેવાનું છે, એકદમ ફિક્સ કરી દેવાનું છે. અને આવી રીતે જુઓ આપણું આ કોન તૈયાર છે. જુઓ, ઠંડુ થઈ જશે ને એટલે આવી જ રીતે આમ રહેશે. જુઓ તો ફ્રેન્ડ્સ, આપણા બધા જ કોન બનીને તૈયાર છે. જુઓ, તમે જોઈ શકો છો. તો જુઓ, આપણા કોન સરસ રીતે બનીને તૈયાર છે. ચટપટું સ્ટફિંગ બનાવવા માટે આપણે 1 કપ ચવાણું લીધું છે. આ ચટપટું ચવાણું છે, તો રેડીમેડ માર્કેટમાં મળે છે એ જ ચવાણું લીધેલું છે. અને સાથે આ મસાલા દાળ છે, ચણાની મસાલા દાળ છે, એ મસાલા દાળ પણ આપણે આમાં એડ કરશું. અને આ 2 મીડિયમ સાઇઝની ડુંગળી છે અને આ અડધા કપ જેટલા લીલા ધાણા છે. એ બધું જ આમાં મિક્સ કરી દઈશું આપણે. એકી સાથે જ બધું આપણે મિક્સ કરશું આમાં અને સારી રીતે બધું મિક્સ કરી દઈશું. જુઓ, બધું જ મિક્સ સારી રીતે થઈ ગયું છે. તો હવે આપણે ચવાણામાં તીખાસ ફૂલ હોય છે એટલે બાળકોને ખાવું હોય તો જો આમાં આપણે લીલું મરચું નાખીએ તો તીખાસ વધી જાય છે. અને મોટાઓને ખાવું હોય તો એ માટે તમારે લીલું મરચું પણ તમે કટિંગ કરી અને આમાં નાખી શકો છો. હવે આપણે 1 ટીસ્પૂન જેટલું સંચળ પાવડર નાખશું. સંચળ પાવડરથી એકદમ ચટપટો સ્વાદ વધારે આવશે. ચવાણાનો ચટપટો સ્વાદ તો હોય છે પણ આપણે આ સંચળ પાવડર નાખવાથી ચટપટો સ્વાદ વધારે થઈ જાય છે. 1 મોટી ચમચી દળેલી ખાંડ છે. એક ગળાશ માટે આપણે દળેલી ખાંડ એડ કરશું અને અડધી ચમચી આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. તો આ બધું જ આપણે એડ કરી અને સારી રીતે બધું જ ને મિક્સ કરી દેવાનું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે એકદમ ચવાણું તો ચટપટું છે જ અને એમાં આપણે ખાંડ ને સંચળ પાવડર ને એ બધો જ એડ કરેલો છે, જેથી કરીને વધારે ચટપટું થઈ ગયું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણું આ સ્ટફિંગ તૈયાર છે. સારી રીતે હલાવી દેવાનું છે અને તૈયાર થઈ ગયું છે. તો હવે આ સ્ટફિંગને આપણે કોનમાં ભરવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ એક કોન લીધું છે અને કોનમાં આપણે સ્ટફિંગ ભરવાનું છે. જુઓ, આ ચમચીની મદદથી આપણે સ્ટફિંગને ભરી દેવાનું છે. જુઓ, એકદમ અંદર પ્રેસ કરી દેશું અને આખું જ ભરી દેશું આપણે. જુઓ, આ આપણું કોન તૈયાર છે. ચટપટું એવું મસાલા પાપડ કોન આપણું તૈયાર છે. આવી રીતે આપણે બધા જ કોન તૈયાર કરી લઈએ. તો આપણા ચટપટા કોન તૈયાર છે. અને જો તમને એવું હોય કે ટમેટા સોસ નાખવો છે તો જો ઉપરથી આવી રીતે આમ ટમેટા સોસ એપ્લાય કરવાનો છે. તો ટમેટા સોસ ખૂબ જ સારો લાગે છે. તો આપણું આ ચટપટા મસાલા પાપડ કોન તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ
રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી પસંદ હોય તો તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય. ફરી મળીએ નવી રેસીપી સાથે.